નવરાત્રિમાં નવશક્તિ અને ભક્તિનો સંગમ પણ જોવા મળી રહ્યો છે. રંગબેરંગી કપડાં અને ગરબાનું મધુર સંગીત તો ઢોલ તાશ અને રોનક સાથે જ ઉગમ તેના શરણ સીમા પર પહોંચ્યો છે. ત્યારે નવરાત્રિમાં ખેલૈયાઓની વિવિધ તૈયારીને જોશમાં પણ જોવા મળી રહ્યો છે. આ 9 દિવસો દરમિયાન નવ સ્વરૂપની માની આરાધના પણ કરીએ છીએ. સાથે ખરીદીને પણ શુભ માનવામાં આવે છે. હાલમાં બજારમાં ઘટાડો છે અને પરિસ્થિતિ છે, તો આમાં કયા સેક્ટર અને કયા સ્ટોકની ખરીદીની તક છે, આગળ આપણે જાણીશું. વધારે સમય ના લેતા આપણે વિડીયો શરૂ કરીએ. નંબર 1 ઉપર આવે છે બર્જન પેઇન્ટ. આ શેરમાં 576 થી 584 રૂપિયાના લક્ષાંક માટે 560 રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદારીની સલાહ છે. આ સ્ટોકમાં રોકાણ જાળવી રાખો. આ સ્ટોકમાં સારા લેવલ આવી શકે છે. આ સ્ટોકમાં આવનારા સમયમાં સારો પ્રોફિટ થઈ શકે છે. દોસ્તો, HPCL. આ શેરમાં 280 રૂપિયાના લક્ષાંક માટે 255 રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદારીની સલાહ છે. આ સ્ટોકમાં રોકાણ જાળવી રાખો. આ સ્ટોકમાં સારા લેવલ આવી શકે છે. આ સ્ટોકમાં આવનારા સમયમાં સારો પ્રોફિટ આવી શકે છે. જી એન્ટરટેનમેન્ટ. આ શેરમાં 257 રૂપિયાના લક્ષાંક માટે 264 રૂપિયાના સ્ટોપ લોસની સાથે વેચવાની સલાહ છે. આ સ્ટોકમાં રોકાણ જાળવી રાખો. આ સ્ટોકમાં સારા લેવલ આવી શકે છે. આ સ્ટોકમાં આવનારા સમયમાં સારો પ્રોફિટ આવી શકે છે. દોસ્તો, ફેડરલ બેંક. આ શેરમાં 170 રૂપિયાના લક્ષાંક માટે 145 રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદારીની સલાહ છે. આ સ્ટોકમાં રોકાણ જાળવી રાખો. આ સ્ટોકમાં સારા લેવલ આવી શકે છે. આ સ્ટોકમાં આવનારા સમયમાં સારો પ્રોફિટ થઈ શકે છે. કોનકોર. આ શેરમાં 750 રૂપિયાના લક્ષાંક માટે 680 રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદારીની સલાહ છે. આ સ્ટોકમાં રોકાણ જાળવી રાખો. આ સ્ટોકમાં સારા લેવલ આવી શકે છે. આ સ્ટોકમાં આવનારા સમયમાં સારો પ્રોફિટ થઈ શકે છે. દોસ્તો, ONGC. આ શેરમાં 200 રૂપિયાના લક્ષાંક માટે 188 રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદારીની સલાહ છે. આ સ્ટોકમાં રોકાણ જાળવી રાખો. આ સ્ટોકમાં સારા લેવલ આવી શકે છે. આ સ્ટોકમાં આવનારા સમયમાં સારો પ્રોફિટ થઈ શકે છે. NTPC. આ શેરમાં 255 રૂપિયાના લક્ષાંક માટે 235 રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદારીની સલાહ છે. આ સ્ટોકમાં સારા એવા લેવલ આવી શકે એમ છે અને આ સ્ટોકમાં આવનારા સમયમાં સારો પ્રોફિટ દેખાઈ શકે છે. સન ફાર્માસ્યુટિક્સ. આ શેરમાં 1180 રૂપિયાના લક્ષાંક માટે 1110 રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદારીની સલાહ છે. આ સ્ટોકમાં રોકાણ જાળવી રાખો. આ સ્ટોકમાં સારા લેવલ આવી શકે છે. આ સ્ટોકમાં આવનારા સમયમાં સારો પ્રોફિટ થઈ શકે છે. દોસ્તો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. સાથેમાં આ વિડીયો તમારા અંગત મિત્રોને પણ શેર કરજો, જે શેર બજારમાં રુચિ રાખે છે. સાથે આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તેની બાજુમાં બેલ આઇકન છે, તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશનમાં કરી દો. આજ માટે આટલું જ.